અંતર એટલે ડિસ્ટન્સ. પૂર્વ ભૂમિકા એ છે કે આજકાલના છોકરાઓ અથવા તો આપણે પણ આપણી જવાનીમાં કોઈની સાથે પ્રેમ થઈ ગયો હોય અને પછી લગ્ન ના થઈ શક્યા હોય, એવું બહુ બધી વાર બને. પણ પછી એ બે કપલ કંઈક અલગ અલગ જગ્યાએ લગ્ન થઈ ગયા અને એ કપલ કોઈ એક જગ્યાએ પાછા મળે, સમજો, એક જગ્યાએ પાછા મળે પણ એકબીજાને ઓળખે તો છે, પણ પેલીના વરને અને પેલાની પત્નીને કીધું નથી હોતું કે મારું કંઈક આગળ કંઈક કાંડ હતું. એના વિશે એક નાની મસ્તી રજૂઆત કરું છું. વિષય વાક્યો છે, એનું નામ છે અંતર, ડિસ્ટન્સ. એ અંતર દૂર ન હતું, એ અંતર દૂર ન હતું. સમય પણ એ જ અને સ્થળ પણ એ જ, હું પણ એ જ અને એ પણ એ જ. બસ એક પહેલ સૂક્ષ્મ હતી, સમજોતાની બહુ જરૂર હતી. આકાંક્ષાઓના મહેલ નહોતા, પણ એક વિશ્વાસની જરૂર હતી. શું અંતર હતું કે બોલી ના શક્યા, એકમેકને ઝીલી ના શક્યા. વાતો તો દૂર, વાક્યો પણ ના નીકળ્યા. એટલા બધા શબ્દો હતા પણ વિહીન જ રહી ગયા. એટલા બધા શબ્દો હતા કે વિહીન જ રહી ગયા. એ એક દિવસનો નહીં, આખી જિંદગીનો ભાર બની ગયા. ક્યાં ગયા પેલા પ્રેમના બે શબ્દો, ક્યાં ગયા પેલા પ્રેમના બે શબ્દો. એક સાથે બોલતા કે ના બોલતા તોય સમજતા, એક સાથે બોલતા કે ના બોલતા તોય સમજતા. આંખોના ઈશારા ને શ્વાસમાં જ રહેતા, આંખોના ઈશારા ને શ્વાસમાં જ રહેતા. દૂર ગયા એક ઓલી બાજુ તો બીજા વિખરી ગયા, દૂર ગયા એક ઓલી બાજુ તો બીજા વિખરી ગયા. શબ્દો ના નીકળ્યા ને ભારે બની ગયા, જીવનના એક કડવા ઘૂંટ પણ બની ગયા. મન નથી માનતું, હું હજી ત્યાં જ છું, હજી પણ હું ત્યાં જ છું. વાત નથી કરી શકતો, પેલી પણ વાત નથી કરી શકતી, હું હજી ત્યાં જ છું. જીવનના એક કડવા ઘૂંટ. મન નથી માનતું કે હું શું કહું, કરું કંઈક કે પાછો ના વળું, કરું કંઈક કે પાછો ના વળું. દ્વિધામાં રહી ગયા, પેલા અક્ષર વહી ગયા. અને આ છેલ્લી પંક્તિ છે કે જે આનો સાર છે. શા માટે અમે મળ્યા અને વાતો પણ ના કરી શક્યા, શા માટે અમે મળ્યા ને વાતો પણ ના કરી શક્યા. અંતર. બીજું છે જે બહુ ઘરડાઓ થઈ ગયા હોય ને, અમારા જેવા 51 વર્ષ નીકળી જાય ને અને લાલ પાણી પર બેઠા હોય તો વિચાર આવે. થોડું હિન્દી પણ છે મારી સાથે, ગુજરાતી પણ છે. જેવો 10:30 પછીનો માહોલ એ પ્રમાણે લખ્યું છે. फिर भी जिंदा रह गया, फिर भी जिंदा रह गया, अकेला हाँ रह गया. फिर भी जिंदा रह गया, अकेला हाँ रह गया. देखा आसपास कि किनारे से हट गया, देखा आसपास कि किनारे से हट गया. तैरना सीख गया, तैरना सीख गया. जिंदा रहना सीख गया, अकेले ही रहना सीख गया. तैरना सीख गया, जिंदा रहना सीख गया, अकेले ही रहना सीख गया. पराई उम्मीदों की डोरियों से संभलना सीख गया. If somebody gives you hand, I don't know, કારણ કે એ હાથ થામશે કે હાથ કાપશે ખબર નથી. अकेले ही रहना सीख गया, पराई उम्मीदों की डोरियों से संभलना सीख गया. फिर भी जिंदा रह गया, हाँ अकेला तो रह गया. મારી પાસે ટાઈમ છે સારું. આઈ થિંક ધીસ ઇઝ ગુડ.